રાજ્યમાં વધુ એક અધિકારીને અપાઈ ફરજિયાત નિવૃત્તિ. જીએસ કેડરના અધિકારીને ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવી છે. જીએસ કેડરના એસજે પંડ્યાને ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવી છે. સ્પીપાના નાયબ નિયામક એસજે પંડ્યાને નિવૃત્તિ આપવામાં આવી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના વધુ એક અધિકારીને ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવી છે. જીએએસ કેડરના અધિકારીને ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવી છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જણાવશો કે જીએસ કેડરના અધિકારીને ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવી છે, શું વધુ અપડેટ? આવી છે, ગેસ કેડરના અધિકારી છે તે એસજે પંડ્યા છે, જેમને ફરજિયાત નિવૃત્તિ અપાઈ છે. તેઓ હાલમાં જે પીપામાં જે છે ભૂતપૂર્વ નાયબ નિયામક હતા, તેમને સસ્પેન્શન હેઠળ હતા, તેમને ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવી છે. તેમનું નામ ચકનિયાક જે નકલી કચેરી હતી દાહોદની તેની અંદર ઉતર્યું હતું અને તેમને આ ફરજિયાત નિવૃત્તિ માટેનો ઓર્ડર જે છે તે કરવામાં આવ્યો છે. અત્યાર સુધી 7 અધિકારીઓની સામે આ પ્રકારની કાર્યવાહી રાજ્ય સરકારે કરી છે. મૂળ ભ્રષ્ટાચાર અને જે આક્ષેપો થયા હોય અને જેમની સામે કાર્યવાહી થઈ હોય, જેની સામે ફરિયાદ થઈ હોય, તે પ્રકારના અધિકારીઓ સામે કોડો વિંધાઈ રહ્યો છે અને જે ઇવેન્ટ જે છે વહીવટી તંત્રની તેની અંદર ધરખમ ફેરફાર કરવા માટે છેલ્લા એક સપ્તાહથી આ પ્રકારે જે છે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા અગાઉ 6 અધિકારીઓ સામે આ પ્રકારની કાર્યવાહી થઈ છે અને આ 7મા એવા અધિકારી છે કે જેમને ફરજિયાત નિવૃત્તિ અપાઈ છે. જી બિલકુલ મેહુલ, આભાર.